नमस्कार विद्यार्थी मित्रों, आज आप धोरण 10 विषय गुजराती द्वितीय भाषा गद्य नंबर 14 जेठीबाई ना अभ्यास करीशुं। पाठ 14 जेठीबाई, जेना लेखक छे दुलेराय काराणी, अने पाठनो साहित्य प्रकार छे लोककथा। हवे आपणे आ पाठना लेखक दुलेराय काराणी विषे माहिती मेळवीए। તેમનો જન્મ 26/2/1896માં થયો હતો અને તેમનું મૃત્યુ 26/2/1989માં થયું હતું। તમે જોશો કે દુલેરાય કારાણીની જન્મની તારીખ અને મૃત્યુની તારીખ એક જ છે। મિત્રો, તમને પરીક્ષામાં પણ એવું પૂછાઈ શકે કે કયા સાહિત્યકારની જન્મની અને મૃત્યુની તારીખ એક જ છે, તો દુલેરાય કારાણી। દુલેરાય કારાણીનો જન્મ કચ્છ જિલ્લાના મુંદ્રા ગામમાં થયો હતો। તેઓ એક સારા પ્રતિષ્ઠિત સાહિત્યકાર, કવિ અને લોક સાહિત્યના વિદ્વાન સંશોધક હતા। ગુજરાતી સાહિત્યમાં જો લોક સાહિત્યમાં કોઈનું નામ લેવામાં આવે તો તે છે ઝવેરચંદ મેંઘાણી। તેમની જેમ જ દુલેરાય કારાણીએ પણ થોકબંધ લોકકથાઓ આપી છે, તેથી તે પણ કચ્છના મેંઘાણી તરીકે ઓળખાતા હતા। તેમના સાહિત્ય સર્જનમાં તેમણે ગુજરાતી સાહિત્યમાં બ્લેક હિલ્સ ઓફ કચ્છ નામના ગ્રંથનો કારા ડુંગર કચ્છ જાનો અનુવાદ કર્યો છે। ત્યારબાદ તેમણે લખેલો કચ્છ કલાધર એક ઐતિહાસિક ગ્રંથ છે। તેમના પદ્ય સર્જનમાં તેમણે ગાંધીબાવની, સોનલબાવની તેમજ કચ્છી સંગર જેવી પદ્યરચના આપી છે। તે ઉપરાંત કચ્છના સંતો અને કવિઓ અને કચ્છનું લોકસાહિત્ય જેવી કૃતિઓ પણ આપી છે। આપણા આ જેઠીબાઈ પાઠના લેખક દુલેરાય કારાણી, જેમનો ફોટો તમારા પાઠ્યપુસ્તકના ઉપરના પેજ ઉપર આપ્યો છે, તમને પરીક્ષામાં એવું પૂછાઈ શકે કે તમારા પાઠ્યપુસ્તક પર કયા સાહિત્યકારોના ફોટા આપેલ છે? જેઠીબાઈ પાઠનો સાહિત્ય પ્રકાર છે લોકકથા। લોકકથા એટલે લોકોની કથા, લોકો દ્વારા લખાયેલી કથા તેમજ લોકો માટે જ લખાયેલી કથા। આ લોકકથા કોઈ એક વ્યક્તિ નથી લખતો, પરંતુ તેમાં સમગ્ર સમાજનો ફાળો હોય છે અને તે સમયાંતરે તેમાં થોડા ઘણા પરિવર્તન થતા રહેતા હોય છે। તો મિત્રો, કંઈક એવી જ લોકકથા દુલેરાય કારાણીએ આપણને આપી છે। તો હવે આ જેઠીભાઈ પાઠની શરૂઆત કરીએ। આ પાઠનું મુખ્ય પાત્ર છે જેઠીભાઈ, જે શીર્ષક દ્વારા આપણને ખ્યાલમાં આવે છે। રાવો શ્રી ભારમલ્લજીના રાજ્ય અમલ દરમિયાન માંડવીની ખત્રિયાણી જેઠીબાઈની હિંમત અને કુનેહનો આ કિસ્સો માત્ર કચ્છ માટે જ નહીં પણ સમસ્ત ભારતના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે અંકિત રહેશે। કચ્છ નામનો જિલ્લો, પણ છતાં કચ્છ નામનું કોઈ શહેર ન મળે, ઘણી બધી કચ્છની વિશેષતાઓ છે। એમાં એક મહત્ત્વની વિશેષતા છે કલા, ભરતકામ, વણાટકામ, રંગાટકામથી આખા વિશ્વમાં કચ્છ પ્રસિદ્ધિ પામ્યું છે। એવી આ કચ્છની ધરતી પર જન્મેલી જેઠીબાઈ ખત્રિયાણી, જેણે કચ્છ માંડવીથી લઈને દીવ બંદર સુધી કચ્છના ભરતકામ, રંગાટકામ અને વણાટકામનું મોટું કારખાનું ઊભું કર્યું હતું। દીવ બંદરથી એમના કારખાનાનો પુષ્કળ માલ પરદેશ જતો હતો અને વેચાતો। ઉચ્ચ કક્ષાની રંગાટ કળાને લીધે એમના કારખાનાનો ખૂબ વિકાસ થયો હતો। જેઠીબાઈ કારખાનાના તમામ કામદારો પર માતા જેટલું જ વહાલ રાખતા। ગુજરાતના સુલતાનોના સમયમાં પોર્ટુગીઝ લોકોએ આક્રમણ કરીને દીવ જીતી લીધું હતું। 17મા સૈકાની અધ વચ્ચેનો એ સમય હતો। પોર્ટુગલની મહારાણી ડોન લ્યુઝા વતી દીવનો વહીવટ પોર્ટુગીઝ ગવર્નર ચલાવી રહ્યો હતો। એ અરસામાં પોર્ટુગલના પાદરીઓ તરફથી ધર્મ પરિવર્તન, વટાળ પ્રવૃત્તિ એટલે એક ધર્મમાંથી બીજા ધર્મમાં પરિવર્તન કરવું, તે વટાળ પ્રવૃત્તિ પૂરજોશમાં ચાલી રહી હતી। ભારતમાં ખ્રિસ્તી ધર્મના ફેલાવા માટે પાદરીઓ જમીન આસમાન એક કરી રહ્યા હતા। અજ્ઞાન અને ભોળા લોકોને લાલચમાં લપટાવીને તેમને ખ્રિસ્તી ધર્મમાં ખેંચી લેવામાં આવતા હતા। પોર્ટુગીઝ સરકારના કાયદાઓ પણ
વટાળ પ્રવૃત્તિને ઉત્તેજન આપે એવા બનાવવામાં આવ્યા હતા. એમના એ બધા કાયદાઓ પૈકીનો એક કાયદો એવો હતો કે કોઈ પણ વ્યક્તિ નિરાધાર હોય અથવા તો કોઈ બાળક નિરાધાર હોય તેને બળજબરીથી એટલે કે જબરજસ્તીથી ખ્રિસ્તી બનાવીને તેની તમામ સંપત્તિ માલ મિલકત જપ્ત કરી લેવામાં આવતા. અને આ અતિ અન્યાયી કાયદાને કારણે દીવના લોકો ખૂબ જ ડરી ગયા હતા. અને એવા વાતાવરણમાં જેઠીબાઈનું કલા કારીગરીનું કારખાનું ધમધોકાર ચાલતું હતું. પણ જેઠીબાઈ એકે એક કારીગરની જાતે સાર સંભાળ રાખે, એકે એક કારીગરના સમાચાર પૂછે. એમાંનો એક કારીગર કાંજી, જે વર્ષોથી કચ્છ છોડીને દીવ આવ્યો હતો, તેની પત્ની તો ક્યારની મૃત્યુ પામી હતી. પેટનો ખાડો પૂરવા એટલે કે પોતાનું ગુજરાન ચલાવવા તે પોતાના 10 વર્ષના માતા વિનાના પુત્ર પમાને લઈને માંડવીમાં પંજુ ખત્રી અને તેમના ધર્મપત્ની જેઠીબાઈના દીવ બંદરના કારખાનામાં મજૂરી કરવા આવ્યો હતો. દીકરાને ધીમે ધીમે મોટો કર્યો. દીકરો જ્યારે 14 વર્ષનો થયો ત્યાં તો કાંજી પણ એની સ્વર્ગવાસી પત્ની પાસે પહોંચી જવાની તૈયારીમાં આવી ગયો હતો. એટલે કે કાંજી પણ ખૂબ બીમાર પડી ગયો. તે છેલ્લા શ્વાસ લઈ રહ્યો હતો. સગા સંબંધીમાં તો તેને એકનો એક પુત્ર પમો જ હતો અને બીજા તો કારખાનાના મજૂરો, બીજું કોઈ તો હતું નહીં. પરંતુ કારખાનીની માલકણ જેઠીબાઈ માં કરતાં પણ વધારે હતી. એક કાંજી માટે જ નહીં, કારખાનાના તમામ કામદારો પર એ માતા જેટલું જ વહાલ રાખતી હતી. પારકા પ્રદેશમાં પેટનું પૂરું કરવા આવેલા કામદારોની માતાની ખોટ જેઠીમાં જ પૂરતા હતા. પોર્ટુગીઝ અમલની આવી આપખુદીના સમયમાં મરણ પથારી પર પડેલા કાંજીનો જીવ નીકળતો ન હતો. કાંજીને થતું હતું કે જો મારું મૃત્યુ થઈ જશે તો મારા પુત્ર પર ખ્રિસ્તી પાદરીઓનો કાયદો કેવી આફત વરસાવશે, એ ચિંતા કાંજીના કાળજાને કોરી ખાતી હતી. એટલે કે એને ચિંતા સતાવતી હતી, એનો જીવ એ ચિંતામાં અટવાયા કરતો હતો. આજે 8-8 દિવસથી એણે અનાજનો દાણોય મોડામાં નાખ્યો ન હતો અને અંતિમ ઘડીમાં આ ચિંતાને કારણે એનો જીવ પણ નીકળતો ન હતો, તેની મુક્તિ થતી ન હતી. આ 8મા દિવસની અંધારી રાતે કાંજીના જીવને રૂંધાતો જોઈ જેઠીબાઈ કાંજીને કહે, કાનાભાઈ, તું તારા જીવને ગતે કર, તારે જે કંઈ કહેવું હોય તે કહી દે, તારો જીવ અકળાય છે કેમ? જેઠીબાઈ જ્યારે આવું કહે છે ત્યારે કાંજીને પોતાના પુત્ર પમા તરફ આંગળીથી ઈશારો કરે છે. એ જોઈ જેઠીમાં તરત જ તેનો સંકેત સમજી ગયા. પમાનો હાથ જેઠીબાઈએ પોતાના હાથમાં લઈને કહ્યું, કાનાભાઈ, હું આજે ભગવાનને સાક્ષી રાખીને પ્રતિજ્ઞા લઉં છું કે મારું આખું કારખાનું ઊંધું વળી જાય તો પણ તારા દીકરાને ઊની આંચ આવવા નહીં દઉં. આજથી આ દીકરો એ તારો નથી પણ મારો છે. તું સુખેથી તારો જીવ ગતે કર. એટલે જેઠીબાઈ કહે છે કે મારા કારખાનાનું જે થવું હોય થાય, તારા દીકરાને હું જરા પણ તકલીફ નહીં પડવા દઉં. આજથી આ દીકરો એ તારો નથી પરંતુ મારો છે. તું તારા જીવને સુખેથી મુક્ત કર. જેઠીબાઈના આ શબ્દોથી કાનાના અંતરમાં શાંતિ થઈ. એને જેઠીમાના વચનો પર પૂરેપૂરી શ્રદ્ધા હતી, તેથી તેનું મન શાંત થઈ ગયું અને થોડી વારમાં જ એના પ્રાણ મુક્ત થઈ ગયા. તે મૃત્યુ પામ્યો. કાંજીનું મૃત્યુ થતાં સમય સૂચકતા વાપરીને જેઠીબાઈએ કાંજીના મૃત્યુની વાત પર પડદો પાડી દીધો. પડદો પાડી દીધો એટલે એના મૃત્યુને ના સમાચારને તેણે જાહેર ન કર્યા. હજુ કાંજી મૃત્યુ પામ્યો નથી એમ એની વાત ઉપર પડદો પાડી રાખ્યો. એ જ રાત્રે કાંજીના પુત્ર પમાના એક બીજા કામદારની પુત્રી સાથે લગ્ન કરાવી દીધા. એટલા માટે લગ્ન કરાવ્યા કેમ કે એ નિરાધાર કે એકલો ન રહે. જો નિરાધાર થઈ જાય, એકલો થઈ જાય તો પોર્ટુગીઝ સરકારનો કાયદો લાગુ પડી જાય. પછી પોલીસ પાર્ટીને સાથે લઈને આવેલા
પાદરીનો એક વીરાંગના બનીને સામનો કર્યો કે કાનાનો પુત્ર નિરાધાર નથી, એ તો ક્યારનોય પરણીને બેઠો છે. જેઠીબાઈનું રણચંડી જેવું રૂપ જોઈ સૌ પોલીસ પોટીગસો પાછા ફર્યા. આ રીતે જેઠીમાનો નૈતિક વિજય તો થયો, પરંતુ પોર્ટુગીઝ સરકારનો જુલમી કાયદો તેના અંતરમાં હજી કાંટાની જેમ ખટકતો હતો. આ કાળા કાયદાના સકંજામાંથી છૂટવા માટે જેઠીમાના મનમાં રાત દિવસ વિચારો ચાલ્યા કરતા હતા. જેઠીમાની સામે પોર્ટુગીઝની જિદ્દી સરકાર હતી. તે સરકારનો સીધો સામનો કરવાથી તો આ સરકાર જેઠીબાઈને ચાચણની માફક ચોળી નાખે એવો જમાનો હતો. એટલે જેઠીમાએ એક નવો જ રસ્તો શોધી કાઢ્યો. જેઠીમાએ એક બાહોશ એટલે કે ચાલાક હોશિયાર એવા બેરિસ્ટર વકીલની સલાહ લઈને જેઠીબાએ પોર્ટુગલની રાણી ઉપર પોર્ટુગીઝ સરકારનો જુલમી કાયદો રદ કરાવવા તેના જુલમની કહાણી પોર્ટુગીઝ ભાષામાં હૃદયદ્રાવક શબ્દોમાં લખાવીને તૈયાર કરાવી. ત્યાર પછી આ અરજીના અંગ્રેજી અક્ષરોમાં મોટા બીબા એટલે કે છાપા લાકડાની પટ્ટીઓમાં કોતરાવીને તૈયાર કરાવ્યા. મોટી રેશમી ઓઢણી પર આ અરજી મોટા અક્ષરોમાં સાંગો પાંગ એટલે કે જેવી ને તેવી જ છાપીને તૈયાર કરવામાં આવી. અરજીની આજુબાજુ ચારે તરફ એક સુંદર ફૂલવેલ પણ છપાવી. આખી ઓઢણી પર આ અરજી એવી કળાપૂર્વક તૈયાર કરવામાં આવી હતી કે જોનાર એને જોઈને ચકિત થઈ જાય. અરજીમાં માતબર એટલે કે ભરપૂર હિન્દુ ગૃહસ્થોની સહી પણ લઈ લેવામાં આવી હતી. આ ઓઢણીમાં ધર્મના નામે ચાલતા જુલ્મોનો આબેહૂબ ચિતાર હતો. આ ઓઢણીને સુંદર કિંખાબની થેલીમાં મૂકીને જેઠીબાઈ વહાણમાં બેસી પોર્ટુગલ જવા નીકળ્યા. 2 અઠવાડિયા પછી તેઓ પોર્ટુગલ પહોંચ્યા. પોર્ટુગલમાં પહેલાં તો જેઠીબાઈ ત્યાંના ગવર્નરના મોટા અધિકારીઓને મળ્યા. એ બંને અધિકારીમાં એકનું નામ હતું એન્ટોનિયો મેલો દ કેસ્ટ્રો અને બીજા અધિકારીનું નામ હતું એનલી કેસ્ટ્રો દ રાવ. આ બંને ખૂબ જ સહાનુભૂતિથી જેઠીબાઈની બધી હકીકત ધ્યાનથી સાંભળી. જેઠીબાઈ ધોળે દાડે હાથમાં સળગતી મસાલ લઈને નીકળ્યા હતા. કારણ એ હતું કે પોર્ટુગલ સરકારના રાજ્યમાં ઘોર અંધકાર છે એટલે એને પ્રકાશની જરૂર છે. એટલે કે પોર્ટુગલની રાણીને ભારતમાં ચાલી રહેલા પોર્ટુગીઝ સરકારના જુલમો વિશે કંઈ જ ખબર નહોતી, એટલે તેના રાજ્યમાં અજ્ઞાનનો અંધકાર છે. તેને સાચી હકીકતથી વાકેફ કરાવી એ અંધકારને પ્રકાશ કરવાની જરૂર છે. એટલે કે પોર્ટુગલની રાણીને ભારતમાં ચાલી રહેલા પોર્ટુગીઝ ગવર્નરના જુલમો વિશે કંઈ જ ખબર નથી, એટલે તેના રાજ્યમાં અજ્ઞાનનો અંધકાર છે. તેને સાચી હકીકતથી વાકેફ કરાવી એ અંધકારને પ્રકાશ કરવાની જરૂર છે. આ ઈરાદાથી જેઠીબાઈ પોર્ટુગલ આવ્યા હતા. આ અધિકારીઓએ પોર્ટુગલની રાણી ડોન લ્યુઝા સાથે જેઠીબાઈની મુલાકાત ગોઠવી આપી અને રાણીને જેઠીબાઈની ઓઢણી પરની અરજી પર ખાસ ધ્યાન આપવાની ભલામણ પણ કરી. ડોન લ્યુઝાએ ભારતની આ એક કાળા રંગની જેઠીબાઈને મુલાકાત આપતી વખતે ખૂબ સજ્જનતા દાખવી. જેઠીબાઈએ હૃદય ખોલીને દીવની બધી હકીકત રજૂ કરી અને ભારતીય કળાની છાપેલી ઓઢણી રાણીને ભેટ કરી. ઓઢણીની અંદર મોટા અક્ષરે છાપેલી અરજી વાંચીને રાણી તો આશ્ચર્યમુગ્ધ થઈ ગયા. અરજીની કરુણ કહાણીએ આ રાણીની આંખમાં આંસુ લાવી દીધા. ખરેખર એક સ્ત્રીના હૃદયને એક સ્ત્રી જ ઓળખી શકે, એક સ્ત્રી જ એને સમજી શકે. રાણીએ જેઠીબાઈની કલામય કૃતિ અને હિંમત માટે જેઠીબાઈને ખૂબ ખૂબ ધન્યવાદ આપ્યા અને આભારની લાગણી વ્યક્ત કરી. ભારતમાં પોર્ટુગીઝ સત્તાનો જુલમી કાયદો રાણીએ પોતાના ખાસ ફરમાન એટલે કે ખાસ હુકમથી રદ કરાવી દીધો. તે દિવસથી જેઠીબાઈની ઓઢણી પાન દ જેઠીનું નામ વિખ્યાત બની ગયો. આ ઓઢણીની ભાત એટલે કે એની જે ડિઝાઇન છે
સાથે જેઠીબાઈનું નામ પણ જોડવામાં આવ્યું. તમને પરીક્ષામાં પૂછાઈ શકે કે જેઠીબાઈના નામથી કઈ ઓઢણી જે ઓળખાય છે તે ઓઢણીનું નામ શું છે, તો તમે પાનદ જેઠી એ શબ્દ લખી શકો. રાણીની આજ્ઞાનો ઠરાવ એક તામ્રપત્ર પર કોતરવામાં આવ્યો. આ તામ્રપત્ર ઘણા માન અને દબદબા સાથે જેઠીબાઈને અર્પણ કરવામાં આવ્યો. એ ઉપરાંત જેઠીબાઈના માનમાં અઠવાડિયામાં એક દિવસ તેમના ઘર આગળ બેન્ડ વગાડવાનો હુકમ પણ કરવામાં આવ્યો. જેઠીબાઈની જિંદગી સુધી આ કાર્યક્રમનો અમલ ચાલુ રહ્યો. પોર્ટુગીઝ ઓફિસરો જેઠીબાઈના ઘર પાસેથી પસાર થતા ત્યારે જેઠીબાઈના માનમાં પોતાના માથા પરથી હેટ એટલે કે ટોપી ઉતારી નાખતા. કચ્છ માંડવીના એક અભણ બાઈ જેઠીબાઈ આ રીતે પોતાના ગજા ઉપરવટનું એટલે કે જે પોતાની તાકાત હોય એના ઉપરનું કામ એક અદ્ભુત કાર્ય કરીને પોતાના નામે પ્રખ્યાત કરી ગયા અને તે અમર બની ગયા. આ પાઠમાંથી આપણને શું શીખવા મળે છે, તો નારી શક્તિનું રૂપ છે જેઠીબાઈ, તેનું સાચું એક ઉદાહરણ છે. આ પાઠમાં માલિક અને નોકર વચ્ચેનો ભેદભાવ રાખ્યા વિના પોતાના કારીગરના મૃત્યુને સુધારનાર જેઠીબાઈએ એ માનવતાની મિસાલ રજૂ કરી છે. એટલું જ નહીં, પોર્ટુગીઝોને કાયદામાં પરિવર્તન લાવવું પડે તેવા લાગણીસભર ઉપાયો પણ કર્યા. કાયદો બદલાવી સન્માન પણ પોતે પ્રાપ્ત કર્યું. આ પરથી કહી શકાય કે સ્ત્રી જો ધારે તો શું ન કરી શકે. તો મિત્રો, હું માનું છું કે તમને આ પાઠ ખૂબ સારી રીતે સમજાઈ ગયો હશે. હવે આ જ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો તમે તમારી નોટબુકમાં લખી લેશો. ધન્યવાદ.